विद्यार्थी मित्रों तो अपने धोरण सात की अंदर आठ प्रकरण जोया हवे नवमु प्रकरण जोईए बानो वाड़ो। अहीं वाड़ो ए निबंध ललित निबंध से जेनो साहित्य प्रकार बा हती। बाने वाड़ो क्यों बनाव्यो वाड़ो लेवाड़ी जेनी अंदर आपणे फूल छोड़ वावीए बीजू वनस्पति वावीए वाड़ो कहेवाय। जेना लेखक श्री प्रवीण दरजी जन्म ईस्वी सन 1944 प्रवीण सनीलाल दरजी नो जन्म पंचमहाल जिल्लाना गोधरा तालुकाना महलोल गाँव में थयो। कविता निबंध विवेचन चरित्र अनुवाद संपादन बार साहित्य एम विविध स्वरूपों में अर्पण है। विविध साहित्य स्वरूपों में आप्या छे लीलापण घासना फूल वेणुणव गाता झरणा अने पंचम वगैरे ललित निबंधना तेमना संग्रहो छे। ललित निबंध से एमना संग्रहो छे। गाता झरणा ये ललित निबंध से एमांथी आ बानो वाड़ो लेवामां आवशे। गाता झरणा संग्रहमांथी लेवामां आवेला अललित निबंधमां तेमणे बानु सुरेख चित्र अंकित कर्युं छे। बा केवा हता नुं सुरेख चित्र चित्र बनाव्युं एमनुं व्यक्तित्व दर्शाव्युं। साथे वाड़ो पण तेमनी विशिष्ट गद्यशैलीने कारणे गद्यशैली एनी अंदर जे शब्दोनो प्रयोग कर्यो छे लेखके ए गद्यशैलीने कारणे एकदम जीवंत बनी रह्यो छे। एवा शब्दोना प्रयोगथी आ वाड़ो एकदम जीवंत लागे छे। भारतीय जनजीवन में प्रकृति प्रेम सहज रीते वणाई गयु। जनजीवन आपू जीवन प्रकृति प्रेम प्रकृति तरफ ना आप प्रेम हो अही अनुभवी शकाय। तो आ तो आप टूंक में पाठ नो सार अने लेखक नो परिचय। हमें अपने पाठ नो वांचन जोईए अने पाठ समझता जाइए। बाने हवे 75 थया 75 वर्षना थया बा छता बा 75 ने लागे नहीं अने बा एम स्वीकारे पण नहीं। 75 वर्षना स्वीकारे के 75 ने नथी एवुं स्वीकारे पण नहीं। बा जीवी से एवुं के उमर के निराशा ने कई नजीक दुखवा न दे एवुं जीवन हतुं। नजीक दुखवाने ने नजीक आववाना दे। निरंतर उद्योग एटले बा निरंतर परिश्रम उद्योग एटले परिश्रम मेहनत एटले बा। बा माटे एक ज शब्द वापरवानो होय तो कहूँ जाजर मा बा। तो ये बा माटे एक शब्द वापराय छे जाजर मा बा। तो एने पासवर्ड आपेलो जाजर मा बा एटले प्रभावशाली व्यक्तित्व धरावनार बा। नीचे बैठी दड़ीना दड़ीनी मजबूत बांधा ने बानु व्यक्तित्व बानो बांधो केवो हतो मजबूत बांधानी आजे पण एवी ज तमाम दा लागे तमाम दाल लागे। बानो जीवन रस क्यों कयो कया मूर्यामोती पोषण मेरवती मेरवती ते आजे पण कारनी तड़की सैणी वच्चे प्रसन्न अने उद्यमी रही सकी छे। दशका पूर्वे बापूजी नो अवसान थता दशका पूर्वे 10 वर्ष पहला थता अमारा जीवन घरनो तोतिंग मोह तूटी पड्यो हतो। बापूजी अवसान पहले बापूजी मोह बधा घरना हुं धारतो हतो के हवे बा भांगी पड़वाणी 5-1 वर्ष मांड कदाच जीवे तो पण
અંદરથી તૂટી ગઈ હશે. 5 વર્ષ તો જીવે તો પણ અંદરથી તૂટી ગઈ, અંદરથી એકદમ નિરાશ હશે. સૂકા ઘાસની પત્તીની જેમ આમ તેમ ફંગોરાતી રહેશે. પણ ના, એવું કશું બન્યું નહીં. બા સમયને જીરવી ગઈ, ગરી ગઈ, જીતી ગઈ. હૃદયના બંકડિયામાં આંસુની બધી ખારાશ અને જોખમોને ભરી દીધા. પોતાના કામઠા વ્યક્તિત્વને અરપવા દીધું નહીં, અરપણે આવવા દીધું નહીં, ઓર નજીક બતાવીને કોને પિતાજીની વાત નીકળતા સુખનો અતિરેક થતા બાની આંખ ભીની થઈ જતી. જ્યારે જ્યારે પિતાની વાત હોય ત્યારે બાની આંખ ભીની થઈ જતી, રડવું આવતું, અવાજ તરડાઈ જતો. આ બધું તારા બાપા હોત અને નજરો નજર જોતા તો કેટલા ખુશ થતા. દુખિયારો જીવ સુખ જોવાય ન પામ્યો, મને મોઈને શું કામ જીવાડી. બસ બા ચૂપ થઈ જતી. આટલું કહી થોડીક પરોપસી, પરો એટલે સેકન્ડો પછી પાછી સ્વસ્થ વાદળ જેવું મન કરી દેતી. બા હતી, બા વીતી ગયેલા દિવસોના રસ્તે નિમિત્ત મળતા આવીને ઊભી તો રહેશે, પણ ત્યાંથી ઝડપથી નીકળી પણ જાય છે. નિરંતર નવી કેડીની એની શોધ રહેશે, નવા રસ્તાની શોધ. બા ક્ષણે ક્ષણનો પોતાની પાસે હિસાબ લેશે, ઉધડો પણ લેશે. ઉધડો એટલે કોઈને આપણે ધમકાવીએ, બીજા કરે કે ન કરે એનું કામ કરે જ જાય. બીજાને કોઈ જાય, બીજા કરે કે ના કરે એનું કામ કરે જ જાય. તો બાનું વ્યક્તિત્વ હતું. કર્મ અને ધર્મ તેણે એક કરી મૂક્યા. બાના જીવન સ્ત્રોત વિશે વિચારતા ઘણી બધી બાબતો મનમાં આમ તો ઉમટી આવે આંખ સમક્ષ આવે છે, પણ એ સર્વમાં મોખરે મૂકી શકાય તેવી બાબત વાડાની વાત મોખરેલી મુખ્ય હતી. હા, અમારા વતનના ઘર પસવાડે ઘણો મોટો વાડો છે. બાને પ્રકૃતિ, ઝાડપાન અને ફરફૂલમાં ભારે રસ. બા માટે વાડો અમુક અમુક અંતરે જગા નથી બેસવા માટે. એના જીવનનું એક સ્વજન છે, પોતાનું સ્વજન એટલે પોતાનું જન, પોતાનું માણસ. જેટલો તેણે વાડાને પ્રેમ કર્યો છે એટલો કદાચ અમોને નથી કર્યો. બા વાડાને ખૂબ પ્રેમ કર્યો. અહીંયા પ્રવીણ દરજી કહે છે અમોને એટલો પ્રેમ નથી કર્યો. બાનું જીવન અને મુક્તિ જે ગણો એ વાડો રહ્યો છે. જીવન ગણો કે મુક્તિ એમનો વાડો રહ્યો છે. અને આ વાડો એટલે બંને તરફ જોઈએ. બા હું ચિત્ર આપેલું છે વાડાની અંદર શું કરે છે. વાડાની હદ પૂરી થાય ત્યાં સુધી થોર અને મહેંદીની વાડ. થોર એટલે થુવર, આપણે થુવરિયો કહીએ છીએ, ને મહેંદીની વાડ એની વચ્ચે જાતે તૈયાર કરેલો માંડવો એટલે વનસ્પતિનો માંડવા ઉપર કારેલી કંકોડીથી માંડીને અનેક શાકભાજીના વેલા ઉપરાંત નીચે એક મકાઈના ભીંડાના ચાસ. શાકભાજીના વેલા અને નીચે મકાઈની ભીંડાના ચાસ એટલે પાળીઓ કરેલો. રીંગણ, મરચાં, દાડમ, જામફળ, કોરું, સીતાફળ, પપૈયાં, કહો કે એના હૃદય જેટલી સમૃદ્ધિ એ વાડામાં, હૃદયમાં જેટલી સમૃદ્ધિ હતી એ બધી વાડામાં હોય. હૃદયમાં જે ભર્યું બધું એ વાડામાં ભર્યું હતું. અને ફૂલો, મોગરો અહીંયા જાણો વાડામાં
कई कई वनस्पति थी, क्या क्या वनस्पति छोड़ था ये बदा फूलो मोगरो जासूद कागड़ी अमरी चमड़ी गुलाब करे सौभाग्य सुंदरी पारिजात सुगंधो दरियो जो लो पहुंचे तो अपने सुगंध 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 ना दरियो ये वाला अंदर छलकाई गयो तो वहली सवारे वाड़नी बन्ने बाजू थोरने अड़ीने बात बात ना पुष्पो बाल मंदिर ना भूका बनीने झूमता हूं जात जात ना पुष्पो थोर ऊपर चढ़ेला अने वाड़ा मा औषधीय सोड पण मरे मरे तुलसी औषधि ले दवा माटे उपयोगी तुलसी करियादू वनस्पति नु नाम छे अरडूसी खरसांडी ज्यारे मागो त्यारे हाजर एक नानू मजानु औषधालय જોઈ લો જાણે મીઠો લીમડો લીંબુ પણ ખરા જ અને આ સિવાયનું બીજું તો ઘણું બધું બસ બીજું કઈ નહીં એક વાડાને બોલવા દઈએ તો પણ આપણે પામી શકીએ બાના અતીત અને વર્તમાનના વૈભવને વાડાને જોઈને જ આપણે કહી શકીએ બાનો વર્તમાન અને અતીત ભૂતકાળ સમયના પગલાને તેણે આ વાડા વડે સ્મારકમાં ફેરવી નાખ્યા છે બા જ્યાં અત્યાં એની વાતનો વિષય વાડો છે વાડામાં ઉગેલી અને હવે થનાર વનસ્પતિ વિશે પણ બધો નકશો જીભના ટેરવે બા જ્યાં જાય ત્યાં એની થેલીમાં વિવિધ ફૂલો ફળોના બી મળે જ્યાં જાય તો થેલી સાથે હોય અને ફળો અને ફૂલોના બી મળે ક્યાંકથી લાવે કોઈકને ખેરાત કરે પોતાના જ દીકરાના ઘરે બે ત્રણ દિવસથી વધુ રહેવાનું થાય તો બા વાડા વિના જુરાપો અનુભવે વાડાને શું થઈ ગયું હશે ભૂંડ પીસી ગયા હશે ક્યાં જાય તેવા પણ વાડાની ચિંતા રહી વાંદરાઓએ ખેદાન મેદાન કરી નાખ્યું હશે લોકોએ આડેધડ ફૂલો ચૂંટી લીધા હશે કાચાને કાચા લીંબુ કોઈ લઈ ગયું હશે વગેરે વગેરે બા બેચેન થઈ જતી અને અમુક દિવસે તો તે કોઈનું એ માન્યા વિના વાડાને વાડાના લગાવને કારણે મક્કમતાથી ચાલી નીકળી બાને વાડા પ્રત્યે પ્રેમ હોય તો કોઈ કહે રોકાવ તો પણ રોકાય નહીં ચાલી નીકળે મક્કમ થાય મક્કમ મને વતન જઈને જંપે હાસ લે પછી વાડો ખુશ અને બા પણ ખુશ બા ત્યારે ખુશ થાય બાને સાંભળી ભરી ભરીને મંદિરમાં ફૂલો મોકલતા મેં જોઈશ ફૂલો આવે તો મંદિરમાં મોકલી દે સવારે વારા પરથી 10-15 જણ આવે એ સૌને માટે બા વહેલી સવારે ઉઠે ફૂલો છૂંટે અને પિત્તળની ચકચકતી થારીમાં એકઠા કરી રાખે પિત્તળની થારીથી ચકચકતી રાખી પછી આવનાર દરેકને તે સરખા હિસ્સે હોંશે હોંશે આપે બાનો ચહેરો ત્યારે આકા ત્યારે આસકા જેવો નિર્મળ બની જતો આસકા એટલે આકાશ જેવો મીઠો લીમડો લેવાતો ફરિયા ઉપરાંત આખું ગામ આવે આ બધી વેરા જાતે લીમડો તોડીને આપે કામ પડતું મૂકીને જ્યારે કોઈ આવે તો જાતે લીમડો તોડીને આપે બીજાને તોડવા દે નહીં ક્યારેક જ એના ચહેરા ઉપર ક્લેશ જણાય ક્લેશ એટલે દુઃખની લાગણી દુઃખ આમ નિરાશા જણાય નહીં ગમતી કોઈ વ્યક્તિ આવી પડે ત્યારે છતાં એને લીમડો તો આપે જ લીંબુ લેવા ઓછા જણ આવે પણ ભદ્ર નોકરિયાતો પેટમાં વીતેશે તાવ આવે છે એવા બહાના કાઢી બા પાસે લીંબુ લેવા આવે બા આનાકાની વિના આપે પણ અંદરથી સમજે બીમારીનું તો બહાનું છે મૂરે તો મફત્યું સરબત પીવું હશે ને
બા મનમાં એવું વિચાર્યું, બા એ રીતે બોરી નહીં ભલી ખરી, પપૈયા જામફળ અને શાકભાજી તો તે રીતસર લૂંટાવે. અમે સારાજી ઘરે આવીએ એટલે બે ત્રણ દિવસે થેલી લઈને અમુકના ઘેર એ શાકભાજી આપવા અમોને મોકલી. ખાયા સો ખોયા, ખિલાયા સો પાયા, એ જાણે બાનું જીવનસૂત્ર. આ પ્રશ્ન પૂછાય છે જીવનસૂત્ર શું. ખાયા સો ખોયા, પોતે ખાધ્યું તો બધું ખોયું ગુમાવ્યું, અને ખિલાય બીજાને ખવડાયું તો કંઈક તમે મેળવ્યું, એ બાનું જીવનસૂત્ર હતું. બાને સોટની માવજત કરતી જોવી એ પણ એક લાવો છે. નર તો ગામડે હમણાં થયા, પહેલાં તો નર એટલે પાણી પડવાનર, પહેલાં તો કુએથી જ ચાકરી મારફતે પાણી ખેંચી લાવવું પડે. બા તે કરે, એકે એક સોર ક્યારો તૃપ્ત જાય ત્યાં સુધી એ પાણી રેડે. એ સોરને જાતે ગોળ મારે, ગોળ માર્યો, ગોળ કરેલે ઓછી કરે જમીનને. સવારે ઉઠીને ભેગું કરેલું શાણ સાણિયા ખાતર તરીકે વાપરે. લીંબુ વગેરેમાં ચામડાના ટુકડાઓ દાબે. દરેકે દરેકની પૂરેપૂરી રોજે રોજ કાળજી લે. વાડાના વાતાવરણમાં એકાદ સોટમાં પણ ક્યાંય ફરક પડે તો બાને તેની તરત જાણ છે. બાને સાચે સાચ પામવી હોય તો વાડાની અડખે પડખે જ પામી શકાય, એમ હું ખાતરી બંધ કહી શકું. બાની નજર વાડે વાડે હરણની જેમ ફરતી, પુષ્પે પુષ્પે પતંગિયાની જેમ ઉડાઉડ કરતી, શાકને માંડવે ખિસકોળીની જેમ સરકતી રહેતી, અને જમીન ઉપરના સૂળનું નિરીક્ષણ કરતી વેરા એ નજર વરસાદી ગાય બની જતી. વરસાદ જેમ બને એમ ગાય બની જતી. ધીમેથી બધું જ જીરેણું તે જુએ, જીરેણું નાનું નાનું. બા કસે જાય ને જો ત્યાં વાડા જેવું પૂર ફરાદી નિહારે તો ત્યાં તે લટાર માર્યા વિના રહે જ નહીં. એટલું જ નહીં, એની છેલીમાં કોઈક સોરની કલમ, કોઈક આંખોને આંખો સોર આવી પડે. બા બામાં આમે પણ વાડાની વાત આવતો હું 10 વર્ષની મારી ઉંમરે મુગ્ધતા જે વિસ્મય તેનામાં જોતો હતો એવા જ મુગ્ધતા વિસ્મય નિહાળું છું. કોને ખબર આ વાડો કંઈક નવી વસ્તુ બા સામે આમ દરેકે વખત ધરી દેતો હશે. ગાતા ઝરણા માંથી આ નિબંધ લેવાનું છે. બાનો વાડો જોઈએ આપણે હવે એની. અસ્તુ, તો આટલો પ્રથમ ભાગની અંદર અમે પાઠ અને પાઠની સમજૂતી જોઈ. બીજા ભાગની અંદર આપણે શબ્દ સમજૂતી, રૂઢિપ્રયોગો અને કહેવત જોઈશું અને ભાષા સજ્જતા અને અભ્યાસ વાંધ્યા. અસ્તુ.